જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે આપણે સત્સંગમાં 252 વૈષ્ણવોની વાર્તામાંના વૈષ્ણવ 123માં રાજા આસકરણ નરવરગઢના એમનો વૈષ્ણવ આપણે સત્સંગ લઈ જ રહ્યા છીએ અને એમના 2 વાર્તા પ્રસંગો આપણે જોઈ ચૂક્યા છીએ. આજે આપણે વાર્તા પ્રસંગ ત્રીજો અને ભાગ છે એ ચોથો જોઈ રહ્યા છીએ. એક દિવસ આસકરણના ઘરમાં ચોર પેસે છે. તેઓ વિચારે છે કે ભાઈ આ આસકરણના ઠાકોરજી છે, ત્યાં સોના રૂપાના વાસણ આભૂષણો ગણાય છે, એટલે ત્યાં આપણે પેસીએ. પછી ચોર દર્શનમાં આવે છે અને રસોઈ ઘરમાં લપાઈ રહે છે, છુપાઈ જાય છે. ઠંડીની મોસમ છે. રાજા 4 ઘડી રાત રહે છે ને ત્યારે નાઈ અને મંદિરમાં જાય છે અને મંગળા કરે છે. એટલે ચોર એવું વિચારે છે કે રાજાને મારવાથી ઘરેણા અને વાસણો હાથ લાગી શકે એમ, એટલે એ તીર મારે છે. તો જે રાજાની પીઠમાં લાગી અને પેટના માર્ગે પાર નીકળે છે, એટલે પાછળથી ને આગળ સોસરવું આ તીર નીકળી જાય છે. એટલે એ બેભાન થઈ જાય છે રાજા આસકરણ. દેહનું એને કઈ ભાન રહેતું નથી. એવું મન છે એ પછી સેવામાં એનું એવું લાગેલું હતું મન. રાજાનું મન વૈષ્ણવ આપણે જાણીએ છીએ કે હંમેશા પ્રભુની સેવામાં જ હોય છે, તો પ્રભુના સ્વરૂપમાં જ આસક્ત તેઓ છે. એવું મન સેવામાં એનું લાગેલું હતું. તો વ્યસન અવસ્થા એમને તો સિદ્ધ થઈ ગઈ હતી. એ આપણે આગલા વાર્તા પ્રસંગમાં પણ જોયું કે યુદ્ધે ચડ્યા છે છતાં પણ છે પ્રભુની સેવા તો માનસીમાં ચાલુ જ છે વૈષ્ણવ. તો તેથી એને દેહ ધર્મ છે ની બાધા નહીં કરે. તો ત્યારે ભીતરિયા આવે છે. ચોરને એવું થાય છે કે રાજાને તીર તો લાગ્યું પણ પડ્યો નહીં કે, અને હવે હું પકડાઈ જઈશ તો મારું મોત થશે, એટલે હું અહીંથી ને ભાગી જાઉં. એટલે નાસી છૂટે છે. તો ભીતરિયાઓ તેની પીઠમાં અને પેટમાં લોહી દેખે છે. પ્રભુના ઠાકોરજીને સેવામાં બિરાજેલા આસકરણની પીઠમાં અને પેટમાં છે એ લોહી દેખે છે. અને 3 વાર પૂછવાય છતાં રાજા છે એ સેવાના આવેશમાં કશું સાંભળતા જ નથી, એની સેવા ચાલુ જ છે એમ. તો ત્યારે એ બંને 2 તરફ રાખ ભરી અને એક મોટા કપડાથી ને ફેટ બાંધીને એને બાંધી દે છે. ફેટ છે એ બાંધી કસીને એકદમ બાંધી દે છે. પેલા રાખ બધાય ઘા જે વાગ્યો છે ત્યાં ભરી દે. તો જ્યાં જ્યાં લોહીના ટપકા પડ્યા છે ત્યાં ખોતરીને બધુંય ખાસા કરી નાખે છે. અને પછી રાજભોગ આરતી કરી અને અનોસર કરીને બહાર આવે છે. અને રાજાને ત્યારે દેહભાન પછી આવે છે. અને એ બંનેને મને એ કે આ ફેટ કોને બાંધી છે અહીંયા એમ પૂછે છે એ ભીતરિયાને. એટલે એ બંને જણ જણાવે છે કે આપ ખોલીને જુઓ કે આપને ચોટ લાગી છે, તીરના જેવો જખમ થયો છે. એ પછી કઈ જણાયું નહીં કે. તો રાજા છે એ પટકો ઉતારીને જોવે છે તો તીરનો જખમ એને જણાય છે. રાજા કહે છે કે સંભવતઃ કોઈ ચોર આવ્યો હોવો જોઈએ જેણે તીર માર્યું લાગે છે. તેથી હવે આ ગામ છોડીને શ્રી ગોકુળમાં જઈએ તો કે ઠીક, પણ શ્રી ઠાકોરજીની આજ્ઞા થાય ને તો જવાય કે. એટલે શ્રી ઠાકોરજીની ઈચ્છા વગર તો વૈષ્ણવ કહી શક્યા નથી. તો શ્રી ગોકુળ જઈ બધા દ્રવ્યોનો ત્યાગ કરી અને એક જાપીજીમાં શ્રી પ્રભુને પધરાવી અને વૈરાગી થઈને રહું, માનસી સેવા કરું, જેથી ન તો કોઈ ચોર આવે કે ન કોઈની સાથે કઈ બોલવું પડે. આ રાજકાજમાં ઘણા બધા પ્રતિબંધો ને અડચણો બધી છે કે. તો અહીંયા મુખ્ય મુદ્દો એ જણાવાયો કે મન છે ની સેવામાં લાગેલું હોય અને વ્યસન અવસ્થા સિદ્ધ થઈ હોય ત્યારે દેહ ધર્મ પછી કોઈ પણ પ્રકારનો બાધા કરતો નથી. આ આસકરણ રાજામાં સેવાનો આવેશ એટલો છે કે 3 વાર પૂછવા છતાંય ભીતરિયાની વાત તેના કાને પડતી નથી. સાક્ષાત પૂછે છે તોય. તો તે આમ વિચારીને રાત્રે પછી સૂઈ જાય છે રાજા તો કે ભાઈ ગોકુળમાં જઈએ તો સારું કે. તો શ્રી ઠાકોરજી તેને સ્વપ્નમાં એવું કહે છે કે હવે પોતાને પધરાવી અને શ્રી ગોકુળ ચાલ. ઠાકોરજીએ સહમતિ આપી દીધી. હવે એ કે તારી તનુ વેદજા સેવા બધી થઈ ચૂકી છે, વ્યસન સુધીની સ્થિતિ તને સિદ્ધ થઈ ગઈ છે. હવે તું એકાંતમાં રહીને માનસી સેવા કરજે એમ કહે છે.
આ સાંભળીને તે ખૂબ જ રાજી થઈને પ્રભુને દંડવત કરે છે. સવારે ઉઠીને ભગવત સેવા કરીને રાજભોગ આરતી કરી પછી સંપુટમાં એટલે કે જાપીજી એમાં ઠાકોરજીને પધરાવીને ગુંજા ચંદ્રિકાનો શૃંગાર વેણુ વેત્ર જારી લઈ લે છે અને તે દીવાનને કહે છે કે મંદિરનું સઘળું દ્રવ્ય શ્રી ગુસાઈજીને ત્યાં મોકલી દેજો. બંને ભીતરિયાઓને બોલાવીને તે કહે છે કે હવે તમે શ્રી ગોકુળ જાઓ, તમે ખૂબ સેવા કરી એમ કહી અને 1,000 રૂપિયા આ બંનેને આપીને વિદાય કર્યા. આ રાજાનો એક ભત્રીજો 20 વર્ષનો છે જેને તે રાજ્યની ધુરા સોંપી દે છે, એટલે કારોબાર એને સોંપી દે છે. દીવાન ભલો માણસ છે જેને રાજ્યનું કામકાજ બધું સોંપી દે છે અને આસ્કરણ એકલા એક તુંબડું, એક ઠાકોરજીની જાપી અને એક ધોતી ઉપરનો પહેરીને ઘરેથી નીકળી જાય છે. તે મનોમન વિચારે છે કે મને આ રીતે જોઈને શ્રી ગુસાઈજી ક્યાંક મારા પર ખીજશે તો હું શું કરીશ? તો આવી ચિંતા તેના મનમાં ઘર કરી ગઈ. તો વૈષ્ણવો આપણે જોયું કે રાજાની તનુ વિતજા સેવા થઈ ચૂકી છે, તેને વ્યસન સુધીની સ્થિતિ છે એ થઈ ગઈ છે. શ્રી ઠાકોરજી કહે છે કે હવે તું મને પધરાવીને શ્રી ગોકુળ ચાલ, તું ત્યાં એકાંતમાં રહીને માનસી સેવા કરજે. હવે શ્રી ઠાકોરજી ગોકુળમાં શ્રી ગુસાઈજીને આસ્કરણ બધું ત્યજીને આવે છે તો તમે એને ખીજાશો નહીં એમ ઠાકોરજી જ ગુસાઈજીને જણાવી દે છે. તમારી આજ્ઞા એ જ અમારું કર્તવ્ય છે એમ શ્રી ગુસાઈજી ઠાકોરજીને કહી દે છે. પછી આસ્કરણ 2-4 દિવસમાં આવી અને શ્રી પ્રભુને દંડવત કરે છે. તેને જોઈને શ્રી ગુસાઈજી તેના મારા મનમાં હતું જ કે તું આવે તો સારું, કે હવે તો તમે દેશમાં જવું જ નહીં પડે તમારે, એવી રીતે તમે આવ્યા છો કે એટલે શ્રી ઠાકોરજીને પધરાવો એમ કહે છે. તેથી તે મનોમન રાજી થઈ અને તેમની આજ્ઞા પ્રમાણે વર્તવા લાગે છે. તો શ્રી ગુસાઈજી પછી આસ્કરણના શ્રી ઠાકોરજીને ખેરલા શ્રી ઠાકોરજી પાસે પધરાવે છે. આસ્કરના મંદિરનું દ્રવ્ય દીવાન લાખ રૂપિયાની હુંડી કરી અને મોકલી આપે છે. આ રકમ રૂપિયા 50,000 મંદિરના અને શેષ રકમ રાજાના ખજાનાના હોય છે. તો શ્રી ગુસાઈજી મંદિરના ધનમાંથીને સોનાના થાળ, કટોરા, ડબરા કરાવી શ્રીનાથજીને ત્યાં મોકલી દે છે. અને આસ્કરણને તો પોતાને આવા વેશમાં જોઈ અને શ્રી ગુસાઈજી પોતે એને ખીજાશે એવો ડર મનમાં પેલા પેસી ગયો હતો, પણ ઠાકોરજીએ શ્રી ગુસાઈજીને આસ્કરણને ન ખીજાવવા માટે કહી દીધેલું. વળી શ્રી ગુસાઈજી રાજાના મંદિરના દ્રવ્યમાંથી સોનાના થાળ, ડબરા કરાવીને શ્રીનાથજીને ત્યાં મોકલે છે. અહીંયા નોંધપાત્ર બાબત એ છે કે ભગવાનને પણ ભક્તની ચિંતા હોય જ છે અને ભગવાન તેની ચિંતા દૂર કરે છે. એવી જ રીતે અહીંયા શ્રી ઠાકોરજી શ્રી ગુસાઈજીને રાજા આસ્કરણને બધું ત્યાગીને આવી રહ્યા છે તો તેને ખીજાતા નહીં એમ જણાવી દે છે ઠાકોરજી ગુસાઈજીને. બીજો અગત્યનો મુદ્દો એ કે ભાઈ આસ્કરણના મંદિરના દ્રવ્યનો ઉપયોગ છે એ પણ મંદિરમાં જ થાય છે. શ્રી પ્રભુએ એ દ્રવ્યમાંથી સોનાના થાળ, કટોરા, ડબરા કરાવી અને શ્રીનાથજીને મોકલેલા છે. તો અહીંયા એ દેખાડ્યું છે કે પ્રભુનું દ્રવ્ય પોતાના કાર્યમાં કોઈ દિવસ ન વાપરવું જોઈએ, વાપરે તો બહિર્મુખતા છે પ્રાપ્ત થાય. શ્રી ગુસાઈજી શેષ 50,000 રૂપિયા જે આસ્કરણની સત્તાના હતા એ અંગીકાર કરે છે અને આસ્કરણ પછી એ દર્શન શ્રી નવનીત પ્રિયાજીના અને પોતાના ઠાકોરજીના કરી અને રમણ રેતી પાસે એક ટેકરી પર રાત દિવસ બેસી રહે છે અને જે કોઈ કીર્તન કરે તેમાં પોતાના શ્રી પ્રભુની એ છાપ ધરે છે. જેવી રીતે કે આસ્કરણ પ્રભુ મોહન નાગર, એમ મોહનજી ધરાશેવ્ય છે. તો આસ્કરણ આ રીતે શ્રી ગોકુળમાં રહે છે અને જસોદા ઘાટ પર નિત્ય એકવાર સ્નાન કરે છે. આસ્કરણનું મન વૈષ્ણવો ભક્તિ રસમાં એવું તો તરબોળ રહે છે કે તે શ્રી નવનીત પ્રિયાજીના અને પોતાના શ્રી ઠાકોરજીના દર્શન કરી અને પછી રમણ રેતી પાસે એક ટેકરી પર રાત દિવસ બેસી રહે અને પોતાના શ્રી પ્રભુની છાપ ધરીને કીર્તન કરે છે ને ગાય છે. રોજ જ આ ઘાટ ઉપર તેઓ એકવાર સ્નાન કરે છે. આ વાર્તા પ્રસંગ વૈષ્ણવો આપને કેવો લાગ્યો? જો તમને આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક વૈષ્ણવો સુધી રાજા આસ્કરણની વાર્તા પ્રસંગ છે પહોંચી શકે. સાથે સાથે વૈષ્ણવો આપ બધાએ હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય પુષ્ટિ સત્સંગ ચેનલને તો અવશ્ય કરજો, જેથી રોજ રાત્રિના 9:30 વાગ્યે લાઈવ ભગવદ વાર્તા કરીએ છીએ એનો પણ આનંદ મળશે. રોજ બપોરે 2 વાગ્યે પણ લાઈવ સત્સંગ કરીએ છીએ, એમાં પણ વૈષ્ણવો તમે જોડાઈ શકશો અને નિત્ય આપણે વૈષ્ણવો આ પ્રકારે સત્સંગ મૂકીએ છીએ તેનો પણ તમને લાભ મળતો રહેશે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.